अफगानिस्तान पश्चिम भाग में भयानक भूकंप आव्यो छे। आवेला भूकंप में 120 थी वधु लोकोना मौत थया छे, जेरे अनेक लोको घायल थया छे। आ भूकंपनी तीव्रता 6.3 नोंधवामां आवी छे। भूकंपना कारणे अनेक घरो तबाह थया छे। अफगानिस्तान पश्चिम भाग में आव्यो भयानक भूकंप, 6.3 ની प्रचंड तीव्रता साथे आव्यो भूकंप। આ ભૂકંપમાં 120 થી વધુ લોકોના થયા મોત, 1000 થી વધુ લોકો થયા ઘાયલ। 30 મિનિટમાં 3 આફ્ટર શોક પણ આવ્યા। 5.5, 6.3 અને 5.9 આફ્ટર શોક્સની તીવ્રતા। અફઘાનિસ્તાનમાં શનિવારે ભૂકંપની મોટી દુર્ઘટના સામે આવી હતી, જેમાં મૃત્યુઆંક વધારવાનો ગોઝારો સિલસિલો અટકવાનું નામ જ લેતો નથી। મહત્વનું છે કે 6.3 ની પ્રચંડ તીવ્રતા સાથે ત્રાટકેલા ભૂકંપમાં મૃત્યુઆંક 120 ને આંબી ગયો છે। હજી પણ મૃત્યુઆંક વધવાની આશંકા છે, જ્યારે બીજી તરફ 1000 થી વધુ લોકો ઘાયલ થયા છે। વધુમાં 30 મિનિટમાં 3 આફ્ટર શોક પણ આવ્યા છે। तो भूकंपनुं केन्द्र अफगानिस्तानना हेरात शहेरथी लगभग 40 किलोमीटर दूर होवानुं सत्तावार रीते जाहेर थवा पाम्युं छे। आटली मोटी घटना छतां तालिबान सरकार द्वारा भूकंप मौत मामले हजी सुधी कोई निवेदन आव्युं नथी। अफगानिस्तान भूकंपना कारणे इमारतो धराशायी थवानी माहिती पण सामे आवी छे, जेनी मौतना किस्सामां हजी वधारो थई शके छे। યુનાઇટેડ સ્ટેટ જીઓલોજીકલ સર્વે અનુસાર અફઘાનિસ્તાનમાં આફ્ટર શોકની તીવ્રતા 5.5, 6.3 અને 5.9 હતી। અત્રે એ પણ નોંધવામાં આવી રહ્યું છે કે 14 સપ્ટેમ્બરે અફઘાનિસ્તાનમાં 4.3ની તીવ્રતાનો ભૂકંપ પણ આવ્યો હતો। માર્ચમાં અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપમાં લગભગ 13 લોકોના મોત થયા હતા। તો અફઘાનિસ્તાનમાં જૂન 2022માં છેલ્લા મોટો ભૂકંપ પણ આવ્યો હતો। 6.1 ની તીવ્રતા ભૂકંપમાં પ્રાંતમાં લગભગ 1000 લોકોના મોત થયા હતા, ત્યાં 1500 લોકો જેટલા ઘાયલ પણ થયા હતા। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ।